सी प्लेन पहुंचू केवड़िया, केवड़िया थी अमदावाद पहुंचा बाद कराशे ट्रायल, तमाम तैयारी तंत्र द्वारा कराई समीक्षा। राज्य गृह मंत्री प्रदीपसिंह ने हाईकोर्टे आपी राहत, 2007 में आचार संहिता भंग बदल फरियाद हाईकोर्टे करी रद्द, मेट्रोपोलिटन मेजिस्ट्रेट कोर्टे कर्यो हतो हुकम। राजकोट में वधु खेडूतों ने टेकाना भावे वेचाण में रस नहीं, खुला बजार में वधु भाव मळता होवाथी त्यां जई शके, मार्केटयार्ड चेरमेन सखियानुं मोटुं निवेदन। जामनगर में आज थी टेकाना भावे मगफळीनी खरीदी, प्रथम दिवसे मगफळी वेचवा एक पण खेडूत न आव्या, ओपन मार्केट तरफ वळ्या खेडूतो। राजकोट में एनएसयूआई कार्यकरोए कर्यो देखावो, जे जे कुंडलिया कॉलेज खाते होबाळो, नियमो विरुद्ध विद्यार्थियों ने परीक्षा माटे बोलाव्यानो आक्षेप। અને રાજકોટ માટે રાહતના સમાચાર, કોરોનાથી મૃત્યુ આંક ઘટતા આજે બે દર્દીના મોત, છેલ્લા 7 મહિનામાં સૌથી નીચો મૃત્યુ આંક નોંધાયો। नमस्कार, मेट्रो न्यूज गुजरात साथे हूँ छु जागृति। अमदावाद ना साबरमती रिवरफ्रंट थी केवड़िया ना स्टेच्यू ऑफ यूनिटी वच्चे शुरू थवा जई रह्यु छे सी प्लेन। 31 ऑक्टोबरे सरदार वल्लभ भाई पटेल नी जन्म जयंती, ते दिवस ने एकता दिवस तरीके पण उजवाय छे, त्यारे वडाप्रधान नरेन्द्र मोदी केवड़िया खाते थी सी प्लेन नु उद्घाटन करावशे। आ साथे ज हवे गांधीनगर थी वात तो गृहमंत्री प्रदीपसिंह जाडेजाने तेमनी सामेना क्रिमिनल केसमां हाईकोर्टे मोटी राहत आपी छे। अमदावाद मेट्रोपोलिटन कोर्टे प्रदीपसिंह सामे आचार संहिता भंग बदल क्रिमिनल केस करवा आपेला आदेश ने प्रदीपसिंहे हाईकोर्टमां पड़कार्यो हतो, जेमां हाईकोर्टे तेओने राहत आपी छे। बीजी बाजु सूरतमां बेगमवाड़ीमां मधराते द्वारका टेक्सटाइल मार्केटमां लागी हती भीषण आग, चौथा माळ सुधी आ आग फैलाता अफरातफरीनो माहोल सर्जायो हतो। फायर ब्रिगेड नी 22 जेटली गाड़ियों घटनास्थले पहुंचीने भारे जहमत बाद आग पर काबू मेळवायो, जो के आग लागवानुं कारण हजु सुधी अकबंध। वात करी राजकोट नी तो राजकोट मां टेकाना भावे मगफळीनी खरीदीनी प्रक्रियानी शरूआत, त्यारे खेडूतोने टेकाना भाव करता खुल्ला बजारमां वधु भाव मळी रह्या छे, जेने लईने खेडूतोने टेकाना भावथी मगफळी वेचवामां कोई ज रस જોવા નથી મળ્યો। जूनागढ़ रोपवे नी टिकिटना भाव वधारे होवाथी लोकोमां भारे रोष व्यापी गयो छे। तो बीजी बाजु भीखाभाई जोशी कोंग्रेस धारासभ्य ए सीएम ने पत्र लखीने विरोध नोंधाव्यो, टिकिटनो भाव घटाड़वा सीएम ने पत्र लखवामां आव्यो। आ तरफ जूनागढ़ रोपवे नी टिकिटना भाव वधारे होवाथी लोकोमां भारे रोष जोवा मळी रह्यो छे। तो बीजी बाजु भीखाभाई जोशी कोंग्रेस धारासभ्य ए सीएम ने पत्र लखीने टिकिटना भावने लईने विरोध नोंधाव्यो, टिकिटनो भाव घटाड़वा सीएम ने पत्र साथे रजूआत करवामां आवी छे। વાત કરીએ હાલમાં જ મળતા સમાચારની, સમાચાર આવી રહ્યા છે અમદાવાદના રાણીપ વિસ્તારથી, કે જ્યાં સ્વયંભૂ લોકડાઉનની સ્થિતિ જોવા મળી રહી છે। જી હા, રાણીપથી આ મહત્વના સમાચાર। અમદાવાદના રાણીપ વિસ્તારમાં સ્વયંભૂ લોકડાઉન લોકોએ કર્યું છે, રાધાસ્વામી રોડ પર સ્થાનિકોનું સ્વૈચ્છિક લોકડાઉન। 10 દિવસ સુધી રાણીપમાં સ્વયંભૂ લોકડાઉનની સ્થિતિ, એક સપ્તાહમાં 6 લોકોના મોતથી આ નિર્ણય કરવામાં આવ્યો છે। રાણીપ રાધાસ્વામી રોડ પર લોકડાઉનના બેનર્સ લગાવવામાં આવ્યા છે અને અહીં સ્થાનિકો દ્વારા સ્વયંભૂ 10 દિવસ સુધી લોકડાઉનનો પાલન કરવામાં આવશે, કારણ કે અહીં સામાજિક સંસ્થા 50થી વધુ સોસાયટી કે જ્યાં આ નિયમ અમલી બનાવાશે। સવારથી જ રાણીપથી રાધાસ્વામી રોડ પરનો જે રસ્તો છે તે રસ્તા ઉપર અલગ અલગ બેનર્સ લગાવવામાં આવ્યા છે, કારણ કે એક સપ્તાહમાં 6 લોકોના મોતથી આ નિર્ણય કરવામાં આવ્યો છે અને અહીં સ્વૈચ્છિક સ્વયંભૂ લોકડાઉનની સ્થિતિ જોવા મળી રહી છે અને આ સ્થિતિ આગામી 10 દિવસ સુધી જોવા મળશે, કારણ કે 6 લોકોના મોત અને આ મોત બાદ હવે રાણીપનો રાધાસ્વામી રોડ વિસ્તાર છે તેની આસપાસની તમામે તમામ સોસાયટી પણ આ સ્વયંભૂ સ્વૈચ્છિક લોકડાઉનમાં જોડાઈ છે અને આગામી 10 દિવસ સુધી અહીં સ્વયંભૂ લોકડાઉનની સ્થિતિ જોવા મળશે।
પ્રમાણિત વિસ્તારમાં સ્વયંભૂ લોકડાઉન આપવામાં આવ્યું છે. જે સ્થાનિક લોકો છે તેઓ દ્વારા સ્વયંભૂ લોકડાઉન આપવામાં આવ્યું છે, કારણ કે એક જ અઠવાડિયાની અંદર કોરોનાથી 6 લોકોના મોત થયા છે, જેને કારણે સ્વયંભૂ લોકડાઉન આપવામાં આવ્યું છે. અને સ્વૈચ્છિક રીતે જે 26 તારીખથી 4 તારીખ સુધી જે છે તે લોકડાઉન આપવામાં આવ્યું છે. સ્થાનિકો છે અહીંયા, તેમની સાથે વાત કરીશું કે શા માટે આ લોકડાઉનનો તેમને વિચાર આવ્યો. સૌથી પહેલાં તો જે લોકડાઉન કરવામાં આવ્યું છે 4 તારીખ સુધી, શા માટે આ સ્વયંભૂ લોકડાઉનની જરૂર પડી? સ્વયંભૂ લોકડાઉનની જરૂર એટલા માટે પડે છે કે અહીંયા રાણીપ વિસ્તારમાં રાધાસ્વામી રોડ છે, અને રાધાસ્વામી રોડમાં ખાસ કરીને પન્સિલ સંકુલ છે, જ્યાં 50-55 સોસાયટીઓ છે, જેમાં 70-80 કેસ પોઝિટિવ આવ્યા છે. અને એના ધ્યાનમાં રાખીને, અને ખાસ કરીને જ્યારે એવું કહેવાય કે પોઝિટિવ કેસ આવ્યા બાદ 6 લોકોના જે મૃત્યુ થયા છે, અને જે મૃત્યુનો ખોફ અને ડર છે પ્રજામાં, એ ડરને લીધે આવનારા દિવસોમાં દિવાળી પર્વ આવી રહ્યો છે અને વધુ સંક્રમણ વધે નહીં અને કોરોના વધુ ફેલાય નહીં, વધુ લોકોના મૃત્યુ થાય નહીં, તે હેતુથી આ વિસ્તારના સામાજિક સંગઠનો દ્વારા અને દુકાનદારોના સહયોગથી અને લોકોના સહયોગથી આ એક પ્રયાસ કર્યો છે કે લોકો ઘરની બહાર નીકળે નહીં, સ્વયંભૂ અને સ્વૈચ્છિક રીતે લોકડાઉનનો અમલ કરે, પોતાનો જીવ બચાવે અને પોતાના પરિવારને બચાવે, આ હેતુ છે મુખ્ય. અચ્છા, જે સિનિયર સિટીઝન અને બાળકો છે તેમના માટે કયા પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે, અને જો સ્વયંભૂ લોકડાઉનનું કોઈ પાલન નથી કરતું તો તેને કઈ રીતે સમજાવવામાં આવશે? સૌથી મોટો ચેલેન્જ સરકાર સામે છે. સરકારે આ સરકારને ચેલેન્જ ઝીલ્યો જ નથી. અહીંના સાંસદ અહીંયા રહેતા હોય, પતિકા આશ્રમ મોટું હોય, નાના મોટા છોકરાઓનું જો આ કોરોનાના ચક્કરમાં છોકરાઓનો અભિપ્રાય મતલબ એમને વ્યવસ્થા કરવામાં ના આપી હોય, અહીંયા કોઈ ટીમ નથી દેતા કોરોના ટેસ્ટની, અને લોકડાઉન જાહેર કરેલું છે, એ અમે આજે અહીંની જનતા જ્યારે જાગૃત છે ત્યારે આ સરકારને અમે એ જ કહેવા માગીએ છીએ કોર્પોરેશનને કે તમે અહીંયા આવો અને અમારા જીવ બચાવો. અમારા નાના છોકરાઓ અત્યારે બહુ એવી જગ્યા છે કે એનો તરત ચેપ લાગે એવો છે આ કન્ડિશન. અત્યારે એકે ટીમ મૂકી નથી અને લોકડાઉન એ લોકોએ જાહેર કરીને આ કરેલું છે. એટલે મહેરબાની કરીને કોર્પોરેશન મુકેશકુમાર સાહેબને હું એ આજ્ઞા કરું કે તમે આ જો રાનીપની વિઝિટ નહીં કરો તો અમારા જીવ જોખમમાં આવનારા સમયમાં એવો જીવ જોખમમાં આવશે તેની જિમ્મેદાર સરકાર અને કોર્પોરેશન રહેશે. ચોક્કસથી તમને પૂછવા માંગીશ કે સ્થાનિકો દ્વારા સ્વયંભૂ લોકડાઉન આપવામાં આવ્યું છે, તમે કઈ રીતે સહયોગ આપશો, અને જો કોઈ વ્યક્તિ બહાર નીકળે છે તો તેને કઈ રીતે તમે અમલવારી કરાવો છો સ્વયંભૂ લોકડાઉન? મારું નામ દિવ્ય સુતરે છે. મારે અહીં મધુર ડેરી દૂધની દુકાન છે, અને મેં મારી દુકાન બંધ કરીને ટેકો જાહેર કર્યો છે કે અહીંયા લગભગ અમારા વેપારી મંડળ એસોસિએશન પણ નક્કી કર્યું છે કે આપણે 10 દિવસ માટે બને એટલો સહયોગ કરીએ કે આપણે સુપર સ્પ્રેડર ના બનીએ. સવારે 5:30-9:30 સુધી અમે દુકાન ચાલુ રાખવાના છીએ કે જેથી પબ્લિકને આમ જનતાને તકલીફ ના પડે, જીવન જરૂરની વસ્તુ પણ મળી રહે, પણ દિવસ દરમિયાન અમે દુકાન બંધ રાખવાના છીએ. અચ્છા, તમે કઈ રીતે આ જે સ્વયંભૂ લોકડાઉન છે તેને ટેકો આપી રહ્યા છો અને કઈ રીતે આની અંદર તમે સાથ આપી રહ્યા છો? અમે રાણીપ પંચશીલ સંકુલના સભ્યો યુથ બધાએ એક નક્કી કર્યું છે કે 10 દિવસ સુધી અહીંયા આપણે લોકડાઉનને ટેકો આપીએ અને બધાના જીવ બચાવીએ. ચોક્કસથી, તો જે રીતે કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે અને તેને અટકાવવા માટે કોર્પોરેશન તરફથી કોઈ પગલાં નથી લેવામાં આવતા, પરંતુ સ્થાનિક જે લોકો છે તેઓ દ્વારા સ્વયંભૂ લોકડાઉન 10 દિવસ માટે રાખવામાં આવ્યું છે, જેથી કરીને જે કોરોનાનું સંક્રમણ રાણીપ વિસ્તારની અંદર વધ્યું છે તેને અટકાવવામાં આવે, અને આગામી દિવસમાં જો સંક્રમણ અટકશે નહીં તો સ્વયંભૂ લોકડાઉન જે છે તે પણ વધારવા માટેની તેમણે તૈયારી બતાવી છે. કેમેરા પર્સન સંદીપ ત્રિવેદી સાથે વૃંદા રાવલ, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ એટલે કે સી પ્લેન, અને તે પહોંચી ચૂક્યો છે કેવડિયા. અને મંતવ્ય ન્યૂઝ પર આપ સી પ્લેનને લઈને પળેપળની વિગત મેળવી શકો છો. સી પ્લેન અંગેની તમામ ખબર મંતવ્ય ન્યૂઝ પર આપ જાણી શકો છો. કેવડિયા પહોંચ્યું છે સી પ્લેન, અને ટૂંક સમયમાં જ તે કેવડિયાથી અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આવશે. નર્મદા બંધના તળાવ 3માં આ સી પ્લેનનું ઉતરાણ થયું છે. માલદીવથી કેવડિયા પહોંચ્યું છે હાલ તો સી પ્લેન. 31 ઓક્ટોબરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે તેનું લોકાર્પણ કરવામાં આવશે, તેનો સેવાનો પ્રારંભ કરાવવામાં આવશે. થોડીવારમાં જ સી પ્લેન કેવડિયાથી અમદાવાદ પહોંચશે, અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે પહોંચશે, અને ત્યારબાદ તેનું ટ્રાયલ હાથ ધરવામાં આવશે. વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા માનસી. માનસી, સી પ્લેન છે હાલ કેવડિયા પહોંચી ચૂક્યું છે, અને કેવડિયાથી ટૂંક સમયમાં જ તે અમદાવાદ આવશે. સમયની જો વાત કરવામાં આવે તો કયા પ્રકારની વિગત મળી રહી છે, ક્યાં સુધીમાં સી પ્લેન અમદાવાદ આવી પહોંચે? જાગૃતિ, બિલકુલ, જો જે રીતે વાત કરવામાં આવે તો ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે ડ્રીમ પ્રોજેક્ટ છે સી પ્લેન,
તેનું સી પ્લેન તો કેવડિયા કોલોની તો પહોંચી ગયું છે, પરંતુ સૂત્રો દ્વારા એવી માહિતી પ્રાપ્ત થઈ છે કે નજીકના જ કલાકોમાં જે સી પ્લેન છે તે અમદાવાદ ખાતે આવેલા રિવરફ્રન્ટ પર આ થોડીક જ ક્ષણોમાં આવી પહોંચશે. જે રીતે હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ, જે રીતે સી પ્લેનની જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપી દેવામાં આવી રહી છે. બીજી તરફ સાબરમતીમાં જે સી પ્લેનને લઈને જે તમામ જે તૈયારીઓ છે તે પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. જાગૃતિ, ખાસ કરીને વડાપ્રધાન મોદી સાબરમતીથી કેવડિયા સી પ્લેન મારફતે જવાના છે, તેને લઈને સુરક્ષા માટે વોટર એરડ્રામ પર પણ હાલ 3 લેયર સિક્યોરિટીનો તૈનાત જે છે તે કરી દેવામાં આવ્યો છે. અને આખરી તબક્કામાં જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એનએસજી લેવલની સિક્યોરિટી ચાર્જ લેશે તેવી પણ માહિતી હાલ સૂત્રો દ્વારા પ્રાપ્ત થઈ રહી છે. સાબરમતી નદીમાં સી પ્લેન જે જગ્યાએ પ્લેન લેન્ડ થવાનું છે તે જગ્યાએ સામાન્ય એરપોર્ટની જેમ જ લેન્ડિંગ સિગ્નલ પછી જે રીતે હવાના દિશા જાણવા માટેના સાધનો પણ જે છે તે લગાવવામાં આવ્યા છે. તેમજ જે નજીકમાં જે બ્રિજ છે, ચંદ્રનગરનો બ્રિજ છે, પાલડી બ્રિજ છે, તેના પર પણ હાલ રેલિંગની સાથે પ્લેન માટેના જે લેન્ડિંગ જે સિગ્નલો છે તે પણ ખાસ કરીને લગાવવામાં આવ્યા છે. બીજી તરફ નદીમાં પણ ક્લોરિડ બેરિકેડ જે છે તે લગાવવામાં આવ્યા છે. સી પ્લેન અમદાવાદથી જાગૃતિ ખાસ કરીને કેવડિયાના રૂટ માટે જે ઉડાન યોજના હેઠળ આવે છે ત્યારે જો વાત કરવામાં આવે તો સી પ્લેનનું ભાડું જે છે તે પણ નક્કી કરી દેવામાં આવ્યું છે. દેશના સૌ પ્રથમ જે સી પ્લેન માટે રિવરફ્રન્ટ ખાતે તેમજ જે કેવડિયા કોલોની છે ત્યાં વોટર એરડ્રામ પણ બનાવી દેવામાં આવ્યો છે. અને જો વાત કરવામાં આવે સી પ્લેનની તો નજીકના જ સમયમાં જે સી પ્લેન છે તે અમદાવાદ પહોંચશે તેવી શક્યતાઓ પણ હાલ જે છે તે સેવાઈ રહી છે. જો બીજી તરફ વાત કરવામાં આવે સી પ્લેનના જે ભાડાની તો તે 4800 રૂપિયા જે પર વ્યક્તિનું જે ભાડું છે તે રહેશે. તેમજ સી પ્લેનની જે કેપેસિટી છે તેમાં 19 લોકોને જે ઉડાન ભરવાની રહેશે, પરંતુ હાલ જે 14 મુસાફરો છે તેમને જ એક ટ્રીપમાં સી પ્લેનમાં બેસાડવામાં આવશે. બાકી બીજા 5 અન્ય જે ક્રૂ મેમ્બરો હશે તે હાજર રહેશે. તેમજ જો વાત કરવામાં આવે તો નજીકના જ જે સમયગાળામાં સી પ્લેન હાલ અમદાવાદના સાબરમતી ખાતે આવી પહોંચશે તેવી પણ માહિતી સૂત્રો દ્વારા પ્રાપ્ત થઈ રહી છે. હાલ જો વાત કરવામાં આવે તો અમદાવાદના જે સાબરમતી ખાતે હાલ જે સી પ્લેનની જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપી દેવામાં આવી છે. દેશના વડાપ્રધાન જે નરેન્દ્ર મોદી છે તે હાલ જે સી પ્લેનમાં ઉદઘાટન કરવામાં છે. તેમજ જે સી પ્લેનમાં જે સવારી કરવાની છે તેના માટે ખાસ કરીને સી પ્લેનનું જે રિહર્સલ છે તે આજે અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. જાગૃતિ જી માનસી, આપણી પાસેથી પળેપળથી વિગત મેળવતા રહીશું, પરંતુ હાલ સમગ્ર જાણકારી બદલ આપનો આભાર. તો કેવડિયા કોલોની પહોંચી ચૂક્યું છે સી પ્લેન અને ગણતરીના સમયગાળાની અંદર જ તે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આવી પહોંચશે અને તેના આગમનને લઈને તમામે તમામ પ્રકારની તંત્ર દ્વારા તૈયારીઓ સમિટી લેવાઈ છે. આ પહેલા જ વોટર એરોડ્રામ ખાતે એક બેઠક પણ યોજાઈ હતી સી પ્લેનના આગમનને લઈને અને તેની કાર્યપ્રણાલીને લઈને. મહત્વના સમાચાર આવી રહ્યા છે તે મુજબ કથાકાર મોરારી બાપુએ ગિરનાર રોપવેની મુલાકાત લીધી અને તેમાં સફર કરી છે. જે પ્રકારની વિગતો હાલ સામે આવી રહી છે તે મુજબ કથાકાર મોરારી બાપુએ રોપવેમાં સફર કરી અને ગિરનાર પર અંબાજી મંદિરમાં તેઓએ દર્શન પણ કર્યા. અંબાજી માતાના તેઓએ આશીર્વાદ લીધા. મોરારી બાપુએ રોપવેમાં સફર કરી અને ગિરનાર પર સ્થિત અંબાજી મંદિરમાં તેઓએ માં આદ્યશક્તિના દર્શન કર્યા. દ્રશ્યો આપ જોઈ શકો છો ટીવી સ્ક્રીન પર ગિરનાર રોપવેના આ દ્રશ્યો કે જેમાં બિરાજમાન છે કથાકાર મોરારી બાપુ અને તેઓએ રોપવેની સફરથી માં અંબાના મંદિરે પહોંચ્યા અને દર્શન કર્યા. વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા વૈશાલી. વૈશાલી, જાણીતા કથાકાર મોરારી બાપુએ રોપવેની મુલાકાત લીધી, સફર કરી અને અંબાજી મંદિરમાં દર્શન કર્યા, શું વધુ વિગત મળી રહી છે? ચોક્કસ થી જે છેલ્લા 9 દિવસ થી જયારે કમળકુંડ ઉપર જે મોરારી બાપુ દ્વારા જે કથાનો રસપાન થઈ રહ્યું હતું ત્યારે જે કાલના છેલ્લા દિવસે મોરારી બાપુએ જે અંબાજી માતાજીના દર્શન કર્યા અને રોપવે દ્વારા જે
તળેટી ઉપર આવ્યા, પરંતુ ખાસ વસ્તુ એ મહત્વની છે કે ટિકિટ ખરીદી અને જે મોરારી બાપુ છે તેને પણ રોપવે છે, તેનું રોપવેમાં બેઠા અને તળેટી ઉપર આવ્યા, એટલે ખાસ કરીને જે ટિકિટ વગર પણ તે મુસાફરી કરી શકતા હતા, પરંતુ પોતે ટિકિટ લઈ અને જે કાયદેસર રીતે જ પોતે રોપવેની છે તે સવારીનો લાભ લીધો છે. આભાર વૈશાળી. તો જાણીતા કથાકાર મોરારી બાપુએ ટિકિટ ખરીદી અને સામાન્ય નાગરિકની જેમ તેઓએ ગિરનાર રોપવેમાં બેસીને તેઓએ મુસાફરી કરી અને આનંદ માણ્યો. આ સાથે જ ગિરનારમાં આવેલા અંબાજી માતાજીના મંદિરે તેઓએ દર્શન પણ કર્યા. સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તે મુજબ ધોરણ 10ની એક વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો છે. દુઃખદ ઘટના સુરતથી આ સામે આવી રહી છે. પાંડેસરા વિસ્તારમાં વિદ્યાર્થીનીએ આત્મહત્યા કરી જીવન ટૂંકાવ્યું છે. ઓનલાઈન અભ્યાસને લઈને વિદ્યાર્થીની સતત ચિંતામાં રહેતી હતી અને ચિંતામાં ગરકાવ થયેલી આ વિદ્યાર્થીનીએ આત્મહત્યા કરતા આ સમગ્ર ઘટના પહોંચી પોલીસ સ્ટેશને અને પોલીસે મૃતકનો મૃતદેહ લઈને તેને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપ્યો છે. સુરતની આ ઘટના પાંડેસરા વિસ્તારની આ ઘટના કે જ્યાં ધોરણ 10ની એક વિદ્યાર્થીનીએ ઓનલાઈન અભ્યાસક્રમને લઈને ચિંતા વ્યક્ત કરી અને ચિંતામાં ગરકાવ થઈ ગયેલી વિદ્યાર્થીનીએ આત્મહત્યા કરી લીધી છે. જે મામલે હવે પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે અને મૃતક વિદ્યાર્થીનીનો મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે મોકલી અપાયો છે. प्लॉट नंबर 40 में रहता हूँ, सूरत सिटी बमरौली रोड पांडेसरा. हमारी लड़की डिसेंट स्कूल में पढ़ती थी 9th क्लास में. 9th से वो 10th में गई, उसको ऑनलाइन पढ़ाई कराने की वजह से थोड़ी डिस्टर्ब थी, इसलिए प्रॉब्लम आया. मेरी सरकार से अपील है कि ये जो बच्चों को ऑनलाइन पढ़ाई पढ़ाया जा रहा है इसके विषय में विचार करें. हाथ जोड़कर विनती है इस पर संज्ञान लिया जाए. पढ़ाई उसकी कैसे होती थी? आप मोबाइल किसके पास रहता था? मोबाइल सर मेरे पास एक ही मोबाइल था. मैं उसको सुबह लेके जॉब पे जाता था, शाम को लेके आता था. तो તો સુરતના પાંડેસરા વિસ્તારની આ દુર્ઘટના કે જ્યાં ઓનલાઈન શિક્ષણથી ચિંતિત બનેલી ધોરણ 10ની વિદ્યાર્થીનીએ આત્મહત્યા કરી લીધી છે. પોલીસે ઘટનાસ્થળે પહોંચીને મૃતક વિદ્યાર્થીનીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. બુલેટિનમાં આગળ વધીએ તો સુરતના વરાછા મેઇન રોડ વિસ્તારની એક ઘટના રિલાયન્સ ડિજિટલમાં લાખોની ચોરીની ઘટના સામે આવી રહી છે. રાત્રિ દરમિયાન શટર ઊંચું કરી ચોરો અંદર ઘૂસ્યા અને દુકાનમાં રહેલા મોબાઈલની ચોરી કરી. અંદાજિત 40 લાખ જેટલા મુદ્દામાલની ચોરી કરી ચોર પલાયન થઈ ગયા. ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો અને સમગ્ર સ્થિતિનો ચિતાર મેળવી તપાસનો ધમધમાટ હાથ ધર્યો છે. બીજી બાજુ સુરતના જ લિંબાયત વિસ્તારની એક ઘટના સામે આવી કે જ્યાં લિંબાયતના નારાયણનગર વિસ્તારમાં ગાડીઓમાં આગની ઘટના સામે આવી રહી છે. ખુલ્લા પ્લોટમાં રહેલી 8-10 જેટલી કારમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી. ભંગારમાં મુકાયેલી કારમાં અચાનક જ આગ લાગી હતી. આ ઘટનાને પગલે 8 ફાયરની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી અને આગ કઈ રીતે લાગી તે જાણી શકાયું નથી, પરંતુ ગાડીમાંથી ઈંધણ લીકેજની ઘટનાને કારણે આગ લાગી હોવાનું અનુમાન હાલ તો કરવામાં આવી રહ્યું છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. તમામ સ્ક્રેપની ગાડી જો કે આ ઘટનામાં બળીને રાખ થઈ ગઈ છે.
गृह राज्य प्रधान प्रदीपसिंह जाडेजा ने तेमनी सामेना क्रिमिनल केस में हाईकोर्टे मोटी राहत आपी छे। अमदावाद मेट्रोपोलिटन कोर्टे प्रदीपसिंह सामे आचार संहिता भंग बदल क्रिमिनल केस करवा आपेला आदेश ने प्रदीपसिंहे हाईकोर्ट में पड़कार्यो हतो, जेमा हाईकोर्टे तेओने राहत आपी छे। वर्ष 2007 में तत्कालीन शहर कांग्रेस प्रमुख पंकज शाहे प्रदीपसिंह सामे चूंटणी आचार संहिता भंगनी फरियाद नोंधावी हती, जेने पगले मेट्रोपोलिटन कोर्टे क्रिमिनल केस करवा आदेश कर्यो हतो। जीएफएक्स तो आ साथे ज गृह राज्यप्रधान प्रदीपसिंह जाडेजा ने हाईकोर्ट तरफ थी राहत मळी छे अने तेमनी सामे जे आचार संहिता भंग बदल जे केस करवामां आव्यो हतो तेमां तेओने राहत आपी छे हाईकोर्टे। आचार संहिता भंगनो तेओनी सामे केस दाखल करवामां आव्यो हतो अने मेट्रोपोलिटन कोर्टे केस दाखल करवानी वात करी हती, जे पगले हाईकोर्टमां आ केस पड़कारता हवे गृह राज्य प्रधान ने मोटी राहत मळी छे हाईकोर्ट तरफथी। रंगीला राजकोटथी महत्वनी विगतो मळी रही छे, ते मुजब एनएसयूआईना कार्यकर्ताओए राजकोटमां देखावो कर्या। विगत सामे आवी रही छे ते मुजब एनएसयूआई ना कार्यकरोए देखाव कर्या छे। जे कुंडलिया कॉलेज खाते तेओए विरोध प्रदर्शन अने धरना तेमज देखावो कर्या छे। इंटरनल परीक्षा मुद्दे विद्यार्थीओने अहीं बोलाववामां आव्या। कॉलेजमां नियमो विरुद्ध विद्यार्थीओने बोलाव्यानो एनएसयूआई ना कार्यकर्ताओनो आक्षेप छे। कोरोनानी गाइडलाइन ना उल्लंघननो पण तेओए आक्षेप कर्यो छे कॉलेज समक्ष, अने आ आक्षेप ने लईने ज संचालकोए परीक्षा न योजवानी आपी हती खातरी, परंतु एकाएक ज विद्यार्थीओने बोलावी लेवाता राजकोटना जे कुंडलिया कॉलेज खाते एनएसयूआईना कार्यकर्ताओ पहोंच्या अने त्यां तेओए विरोध अने देखावो दर्शाव्या हता। कारण के कोविड 19 नी गाइडलाइन नुं उल्लंघन करता अहीं विद्यार्थीओने बोलावामां आव्या हता अने इंटरनल परीक्षा माटे विद्यार्थीओने खास अहीं बोलावाया हता, जेना विरोधमां एनएसयूआईना कार्यकर्ताओ कॉलेज खाते दौड़ी गया अने त्यां तेओए देखाव कर्या हता अने आक्षेप कर्या हता के कोरोनानी गाइडलाइनना नियमोनुं अहीं उल्लंघन करवामां आवी रह्युं छे। संचालकोए परीक्षा योजवानी ना पाड़ी हती, खातरी आपी हती, अने तेम छतां विद्यार्थीओने शा माटे बोलावाया। राजकोटमां टेकाना भाव करता खुल्ला માર્કેટમાં ખેડૂતોને મગફળીના વધુ ભાવ મળી રહ્યા છે। યાર્ડના ચેરમેન ડીકે સખિયાએ મંતવ્ય ન્યૂઝ સાથે ખાસ વાતચીતમાં આ સમગ્ર મામલે જણાવ્યું। રાજકોટ જિલ્લામાં આજથી ટેકાના ભાવે મગફળીની શરૂઆત થઈ છે અને આપણી સાથે માર્કેટિંગ યાર્ડના ચેરમેન ડીકે સખિયા જોડાય છે। ડીકે સ્વાગત છે આપનું મંતવ્ય ન્યૂઝમાં। આજથી ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થઈ છે, કેટલા સેન્ટરમાં શરૂ થઈ છે, કયા પ્રકારે ખેડૂતોને બોલાવવાની વ્યવસ્થા? ગુજરાત રાજ્યમાં ગુજરાત સરકારે આજથી ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરી છે અને આજે રાજકોટ સેન્ટરની અંદર રાજકોટ લોધિકા અને પડદરી જૂના માર્કેટિંગ યાર્ડમાં આ ત્રણ તાલુકાને આજે ખરીદી શરૂ થવાની છે, ત્યારે ગુજરાત સરકારે ટેકાના ભાવે જે ખરીદી કરી છે ના હિસાબે આજે જે ખરીદી કરવાની છે ને એડવાન્સ ખુલ્લા બજારની અંદર 1250 થી 1300 રૂપિયાના ભાવ પડ્યા છે, ત્યારે અહીંયા આજે જૂજ વાહનો જ પણ જોવા મળે છે। કારણ કે સરકારની જે નીતિઓની હિસાબે આજે ટેકાના ભાવની ખરીદી કરવાથી ખુલ્લા બજારમાં પણ માર્કેટો ઊંચી ગઈ છે। બીજું, ખૂબ જ વરસાદને હિસાબે મગફળીનો પાક નિષ્ફળ ગયો છે, જેને હિસાબે જેના ઉતારા પણ ઓછા છે અને ખેડૂતોને એમાં પુષ્કળ નુકસાની થઈ છે, ત્યારે સરકારશ્રીએ પણ એમાં સહાયની પણ યોજના કરી છે। આ રીતે ગુજરાત રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર વિજયભાઈ રૂપાણી સાહેબ જ્યારથી સત્તાસ્થાને આવ્યા ત્યારથી 14 જણસીના ભાવ ટેકાથી ખરીદી કરવામાં આવે છે, જેથી કરીને ખેડૂતના હિતમાં નિર્ણય કરીને ખેડૂતોને કોઈ નુકસાની ન જાય અને પોતાને ખેડૂતોને પોતાના ભાવ મળી રહે એને હિસાબે સરકારે જે નીતિ છે એ ખેડૂતોના હિતની નીતિ છે।
ખાસ કરીને બજારની અંદર 1200 રૂપિયા સુધીનો મગફળીનો ભાવ પહોંચ્યો છે, તો સરકાર હવે ટેકાના ભાવ પણ વધારવા જોઈએ એવું તમે માનો છો? સમયાંતરે દર વર્ષે ટેકાના ભાવ વધારતા જ હોય છે, સરકાર વધારતી જ હોય છે. એમએસપી જ્યારે નક્કી કરવામાં આવે છે ત્યારે દરેક જણસીના ભાવ દર વર્ષે વધારવામાં પણ આવે છે, અને આ વર્ષે પણ જ્યારે મગફળીની જે જણસી છે એમાં પણ વર્ષાંતરે ટેકાના ભાવ વધારવામાં આવશે. 96,000 જેટલા ખેડૂતોનો નોંધણી રાજકોટ જિલ્લામાં થઈ છે, જે પ્રકારે ખુલ્લા બજારમાં ભાવ મળી રહ્યા છે, લાગે છે કે 96,000 ખેડૂતો અહીંયા ટેકાના ભાવે વેચવા આવશે? 100% સાચી વાત છે, 96,000 ખેડૂતો ટેકાના ભાવે ખરીદી કરવાના આવવાના નથી, કારણ કે ખુલ્લા બજારની અંદર આજે ખેડૂતોને ભાવ મળી રહ્યા છે 1200 થી 1300 રૂપિયા સુધીના, જેથી કરીને ખેડૂત ટેકાના ભાવ 1055માં ખરીદી અહીંયા વેચાણ કરવા ન આવે, કારણ કે ખુલ્લા બજારની અંદર જ્યારે ભાવ છે, ગઈ સાંજે જ્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર મગફળીની આવક શરૂ કરી ત્યારે લગભગ 1.5 લાખથી 2 લાખ ગુણીની આવક થઈ છે, અને 4 થી 5 કિલોમીટરની વાહનોની લાંબી કતાર હતી, એ જોતાં એવું લાગે છે કે ટેકાના ભાવના ભાવમાં ખેડૂતો વેચાણ નહીં કરે. તો આતા ડીકે સખિયા, તેમનું કહેવું છે કે ખુલ્લા માર્કેટની અંદર બજાર ભાવની અંદર ખેડૂતોને ફાયદો થઈ રહ્યો છે, અને એના કારણે ટેકાના ભાવે જે મગફળી વેચાણ છે તેની અંદર ખેડૂતોનો રસ અત્યારે ઓછો દેખાઈ રહ્યો છે. કેમેરામેન રવિ ચાવડા સાથે મયુર સોની, મંતવ્ય ન્યૂઝ, રાજકોટ. તો મેટ્રો ન્યૂઝ ગુજરાતમાં આજે બસ આટલું જ. મંતવ્ય ન્યૂઝની વધુ અપડેટ માટે આપ લોગ ઇન કરી શકો છો www.mantavyanews.com પર. મને આપશો રજા, નમસ્કાર. जिसको पीते ही ऐसा लगता है जैसे जन्नत, जिंदगी सब्लाइम, फ्रेश.